કેમ છો બધા? મજામાં જશો? તો આજની રેસીપી છે આપણી ઘઉંના લોટની મસાલાવાળી પૂરી. ચલો હવે આપણે પૂરીના લોટ બાંધવાની તૈયારી કરીએ. તો મેં અહીંયા અડધો કિલો ઘઉંનો લોટ લીધો છે. મોણ નાખવા માટે 8 ચમચી તેલ લીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એમાં નાખવાનું. આપણે 1 ચમચી હળદર લીધી છે, 1.5 ચમચી કોરું લાલ મરચું લીધું છે અને 2 ચમચી ધાણા જીરું લીધું છે. પૂરીના લોટ બાંધવાની તૈયારી કરીએ. હવે આપણે મોણ લગાવીને થોડું થોડું પાણી નાખીને મસાલો મિક્સ કરીને લોટ બાંધી દઈએ. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. લોટને 10 મિનિટ આપણે પૂણ આવે એના માટે રહેવા દઈએ. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. પછી આપણે પૂરી તળી લઈએ. આપણે જોઈ શકીએ છીએ લોટમાં કૂણ આવી ગઈ છે. હવે આપણે પૂરી બનાવી લઈએ. મેં અહીંયા 7-8 ગોળણા બનાવીને રાખ્યા છે. આપણે એક એક પૂરી વણી અને તળી લઈએ મીડિયમ ગેસ રાખીને. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે પૂરી તેમાં સાઈડમાંથી નાખવાની, એટલે આપણને તેલના છાંટા ઉડે નહીં. આપણે પૂરીને 2-3 વખત ધીરે ધીરે ફેરવવાની, એટલે આપણી પૂરી સરસ મજાની ફૂલી જાય. આપણી પૂરી થઈ ગઈ છે. આપણે તેને સર્વ કરી દઈએ. જો આપણી પૂરી ખીર સાથે કેવી સરસ લાગે છે. તો આ હતી આપણી આજની રેસીપી. જો તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ.